दोस्तों स्वागत है તમારું બધાનું આજના આપણે જોરદાર સ્ટેટસ વિડિયો એડિટિંગની તો મિત્રો ચેનલ સાથે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે જ તમને ઓલ નોટિફિકેશનનું બટન છે તેને દબાવી ચેનલ સાથે જોડાઈ જજો આપણી ચેનલની અંદર તમને ડેઈલી ફૂલ પ્રોજેક્ટની અંદર નવા વિડિયોની નોટિફિકેશન મળતી રહેશે અને રોજ તમે નવા વિડિયો છે તે બનાવતા શીખી શકશો અને આપણે બનાવવાની રીત તમને સારી લાગે વિડિયો પસંદ આવે વિડિયોને લાઈક કરો ફ્રેન્ડ મિત્રો સાથે શેર કરજો અને નીચે કમેન્ટ બોક્સની અંદર જે પણ તમને સારી લાગે તે એક કમેન્ટ કરી દેજો તો ચલો આજ તમને આપણો જોરદાર જે સ્ટેટસ છે તે બનાવતા શીખડાઈએ तो डेमोनी अंदर તમે જે દિવાળીનું સ્ટેટસ જોયું છે એ સ્ટેટસ બનાવવા માટે તમને ડિસ્ક્રિપ્શનની અંદર એક ફૂલ પ્રોજેક્ટની લિંક મળી જશે એ પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવશે એટલે આ રીતનું એક ફૂલ પ્રોજેક્ટ છે તમને મળી જશે જેની અંદર બધું જ સેટ થયેલું રહેશે તમારે કાંઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નહીં પડે બસ ખાલી ઇમેજ જ મૂકવાના છે તો ઇમેજ કઈ રીતે તમારે સેન્ડ કરવા તમારા ફોટા તમે આગળ કઈ રીતે મૂકી શકશો તો એના માટે તમારે જે ઇમેજ છે એના પર ક્લિક કરી કલરની ફિલનો ઓપ્શન આવશે એના પર ક્લિક કરવાનું છે નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે નંબર પર ક્લિક કર્યા પછી તમારી પાસે જે પણ ફોટા હશે તે ખોલીને આવશે તમારે જે ફોટો આગળ લેવો છે તે ઇમેજ સિલેક્ટ કરી લેવાનું છે અને પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે બસ આ રીતે તમારો ફોટો આગળ સેન્ડ થઈને આવે છે બીજું તમારે કાંઈ પણ આગળ સેટિંગ કરવાની જરૂર નથી ઓર તમારો ઇમેજ સેટ થઈ જશે આગળ જે લિરિક્સ છે તે પણ લખેલા છે બસ ખાલી તમારે ઇમેજ સેન્ડ કરવાનું છે અને આ રીતે તમને આગળ જે 5 ઇમેજ દેખાઈ રહ્યા છે 5 ઇમેજ તમારે સેન્ડ કરી લેવાનું છે તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે બાકી જગ્યામાં પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો રેડી વધારે આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ ન કરે તો સબસ્ક્રાઇબ કરી લેજો તમને આવે નવા વિડીયો તે મળતા રહેશે નીચે કમેન્ટની અંદર હેપી દિવાળી જેવી ટાઈપ કરી દેજો તો સેવ કરવા માટે શેરના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો એટલે તમારો વિડીયો સેવ થઈને આવશે